નમસ્તે મિત્રો, સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ તરફથી હું હાર્દિક છાટવાર ફરી એકવાર આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. તો મિત્રો, આજનો જે વિડીયો છે 30 જુલાઈના કરંટ અફેર વિશે છે. તો દર વખતેની જેમ આ વખતે પણ આપણે સૌથી પહેલાં વિગતવાર કરંટ અફેર વિશે ખૂબ જ ડિટેલમાં ચર્ચા કરશું અને ત્યારબાદ જે અગત્યના પ્રશ્નો છે બરાબર એ આપણે એક અલગથી એક વિડીયોની અંદર એનો મહાવરો કરશું. તો આજના કરંટ અફેર શરૂ કરતાં પહેલાં મારી એક રિક્વેસ્ટ છે કે તમે જો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલો બેલ સિમ્બોલ જરૂરથી દબાવજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન છે તમને મળતી રહેશે. અને મિત્રો, લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, કેમ કે તમે લાઇક કરશો તો મને આવા વિડીયો બનાવવા માટે મોટિવેશન મળતું રહેશે. તો મિત્રો પ્લીઝ લાઇક કરજો, એવી મારી રિક્વેસ્ટ છે તમને સૌને. તો પ્લીઝ મિત્રો લાઇક કરવાનું ભૂલશો નહીં. ચલો આજના કરંટ અફેર ચાલુ કરીએ. સૌથી પહેલું, આઈટી રિટર્ન ભરવાની તારીખ મિત્રો લંબાવેલી છે કેન્દ્ર સરકાર દ્વારા. તો હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા ઇન્કમ ટેક્સનું રિટર્ન ભરવાની છેલ્લી તારીખ 31 જુલાઈ હોય છે દર વખતે. તો 31 જુલાઈથી લંબાવીને કેટલી કરવામાં આવેલી છે? 31 ઓગસ્ટ કરવામાં આવેલી છે બરાબર. તો અહીંયા એટલા માટે આ ઇન્કમ ટેક્સની આજે તારીખ લંબાણેલી છે. તો સીબીડીટીનો એકાદો પ્રશ્ન આવી શકે કે ભારતનું ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ છે બરાબર, એ કેની અંતર્ગત કાર્ય કરે છે? સીબીડીટી અંતર્ગત કાર્ય કરે છે. અને સીબીડીટીનું પૂરું નામ આપણને સૌને ખબર હોવી જોઈએ, સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ ટેક્સીસ બરાબર. સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ ટેક્સ બરાબર. ટેક્સ નહીં મિત્રો, અહીંયા ટેક્સીસ આવશે બરાબર. ત્યાર પછી સીબીડીટી છે એના હાલના અધ્યક્ષ કોણ છે? તો એનું પણ નામ યાદ રાખવું જરૂરી છે. સીબીડીટીના હાલના અધ્યક્ષ જે છે એ છે સુશીલ ચંદન બરાબર. સીબીડીટીના હાલના અધ્યક્ષ કોણ છે? સુશીલ ચંદન બરાબર. તો એમનું પણ નામ યાદ રાખવું જરૂરી બની જાય છે અહીંયા બરાબર. તો એક પ્રશ્ન એવો પણ આવી શકે કે વર્ષ 2018 દરમિયાન રિટર્ન ભરવાની છેલ્લી તારીખ છે બરાબર, કેટલી કરવામાં આવેલી છે? 31 ઓગસ્ટ 2018 કરવામાં આવેલી છે બરાબર. 31 જુલાઈના બદલે લંબાવીને કેટલી કરવામાં આવી, એવો પણ પ્રશ્ન એક આવી શકે છે અહીંયા બરાબર. તો એ પણ અગત્યનું થાય છે અહીંયા બરાબર આપણા માટે. તો આની અંદરથી કુલ 4-5 પ્રશ્નો આમને નીકળી જાય છે મિત્રો, અને ખૂબ જ અગત્યના છે આવનારી પરીક્ષા માટે. પરંતુ આપણે પ્રશ્ન લાસ્ટમાં ડિસ્કસ કરવાના જ છીએ, તો આપણે અત્યારે માત્ર વિગતવાર માહિતી મેળવતા જઈએ બરાબર. સીએમ આપણા વિજય રૂપાણી જે છે મુખ્યમંત્રી ગુજરાતના, એમણે ગુજરાતના લોધિકા તાલુકાના મોટાવડા ગામ છે એમાંથી શિક્ષક બની અને મિશન વિદ્યાનો પ્રારંભ કરાવેલો છે મિત્રો. તો એની અંદર આ મિશન વિદ્યામાં શું હતું? વાંચન, લેખન અને ગુણનની અંદર જે બાળકોનો પાયો પાકો થાય એ માટે મિશન વિદ્યા છે શરૂ કરવામાં આવેલું. તો અગાઉ આપણે એક વિડીયોમાં માહિતી મેળવેલી છે એની, એટલે અહીંયા આપણે બહુ ચર્ચા નહીં કરીએ. કેટલા ધોરણ માટે, કયા ધોરણના બાળકો માટે આ મિશન વિદ્યા શરૂ કરવામાં આવેલું છે? 6 થી 8ના બાળકો માટે. સરકારી શાળામાં ભણતા 6 થી 8ના બાળકો માટે આ મિશન વિદ્યા છે શરૂ કરવામાં આવેલું છે. અને કોના દ્વારા શરૂ કરવામાં આવેલું છે, ક્યાંથી શરૂ કરવામાં આવેલું છે, એવો પ્રશ્ન હોય જ છે મિત્રો. તો બહુ અગત્યનું છે. આ લોધિકા તાલુકો છે બરાબર, ગુજરાતના લોધિકા તાલુકાના મોટાવડા ગામમાંથી મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ વિદ્યાર્થીઓને શિક્ષક બની માર્ગદર્શન આપેલું હતું બરાબર. તો ધોરણ 6 થી 8ના બાળકો માટે આ યોજના છે અને નામ છે મિશન વિદ્યા. 1 મહિના સુધી આવી રીતે પાયો પાકો થાય બાળકોનો લેખન, ગણન અને વાંચનની અંદર, એ માટે આ મિશન વિદ્યા શરૂ કરવામાં આવેલું છે. ગુજરાતની અંદર જ શરૂ કરવામાં આવેલું છે મિત્રો, એ પણ યાદ રાખજો બરાબર. અને આ લોધિકા તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે એવો પણ પ્રશ્ન આવશે જ, તો એ પણ યાદ રાખી લ્યો. રાજકોટ જિલ્લામાં આવેલો છે બરાબર. અને હાલમાં ગુજરાતના જે રાજ્યપાલ છે એ કોણ છે? ઓમ પ્રકાશ કોહલી. અત્યારે હાલના રાજ્યપાલ કોણ છે ગુજરાતના? ઓમ પ્રકાશ કોહલી બરાબર. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે અને નાયબ મુખ્યમંત્રી કોણ છે? નીતિનભાઈ પટેલ. તો એ બધું આપણે યાદ રાખવું અહીંયા જરૂરી બની જાય છે બરાબર. ત્યાર પછી આગળ વધશું. શિવાંગી છે એણે દક્ષિણ આફ્રિકાનો સૌથી મોટો પર્વત સર કરેલો છે. તો કયા રાજ્યની છે? હરિયાણાની બરાબર. શિવાંગી પાઠક નામ છે એનું, પૂરું નામ છે શિવાંગી પાઠક. તો એમણે હરિયાણા છે, હરિયાણાની શિવાંગીએ છે આફ્રિકાનો સૌથી ઊંચો પર્વત, એ પર્વતનું નામ છે કિલીમંજોર. તો કિલીમંજોર નામનો મંજારો
કિલીમંજારો નામનો પર્વત છે, તો એણે 3 દિવસની અંદર સર કરેલો છે, એટલે કે 3 દિવસની અંદર ચડેલો છે. તો હરિયાણાની શિવાંગી એને દક્ષિણ આફ્રિકાનો સૌથી ઊંચો પર્વત છે, દક્ષિણ આફ્રિકાનો છે મિત્રો, દક્ષિણ આફ્રિકાનો સૌથી ઊંચો પર્વત છે. તો આ પ્રશ્ન એવો આવી શકે કે કયા દેશમાં છે એ પર્વત કિલીમંજારો અને કેટલા દિવસમાં સર કરેલો છે એવું પણ પૂછી શકાય, અથવા તો પર્વતનું નામ પણ પૂછી શકાય, બરાબર. કોણે સર કરેલો એવું પણ પૂછી શકાય, અને કયા રાજ્યની છે સર કરનાર વ્યક્તિ એવું પણ પૂછી શકાય. તો આની અંદરથી આ એક જ વાક્યની અંદરથી 5 પ્રશ્નો નીકળે છે મિત્રો, બરાબર. તો આપણે માત્ર સેન્ટેન્સ એક યાદ હોય તો ઘણું બધું યાદ રાખી શકીએ, બરાબર ને. ત્યાર પછી એ પર્વતની ઊંચાઈ કેટલી હતી? 5895 મીટર, બરાબર. આ 5895 મીટરની ઊંચાઈ છે કિલીમંજારો પર્વતની, બરાબર. તો એણે 21 જુલાઈએ ચઢાઈ શરૂ કરેલી હતી અને 24 જુલાઈએ શિખર ઉપર પહોંચી ગયેલી, બરાબર. તો માત્ર ને માત્ર 17 વર્ષની છે, બરાબર. અને સૌથી નાની વયે સર કરનાર ખેલાડીઓ સૌથી નાની વયે સર કરનાર એવરેસ્ટ મહિલાઓની અંદર એક રેકોર્ડ પણ એમણે બનાવેલો છે. તો એ રેકોર્ડની અંદર પણ શિવાંગી પાઠકનું નામ છે, બરાબર. તો એ યાદ રાખજો, બરાબર. એના પછી આગળ વધીએ. વર્લ્ડ બેડમિન્ટન ચેમ્પિયનશિપ મિત્રો 2018, વર્લ્ડ બેડમિન્ટન ચેમ્પિયનશિપ 2018 છે, એનું આયોજન ક્યાં થવાનું છે? ચીનની અંદર થવાનું છે, બરાબર. વર્લ્ડ બેડમિન્ટન ચેમ્પિયનશિપ 2018 એનું આયોજન થવાનું છે ચીનની અંદર. ચીનમાં કઈ જગ્યાએ? નેન્જિંગ ખાતે થવાનું છે. ચીનમાં નેન્જિંગ ખાતે વર્લ્ડ બેડમિન્ટન ચેમ્પિયનશિપ 2018નું આયોજન થશે, ચીનમાં નેન્જિંગ ખાતે, બરાબર. 30 જુલાઈથી આ શરૂ થશે, એટલે કે આજથી ચાલુ થઈ જશે, બરાબર. અને કુલ કેટલા દેશો આ સ્પર્ધાની અંદર ભાગ લેશે એ અગત્યનું છે. કુલ 49 જેટલા દેશો છે આ સ્પર્ધાની અંદર ભાગ લેશે, અને કુલ ખેલાડી કેટલા છે? 256 ખેલાડી આ સ્પર્ધાની અંદર ભાગ લઈ રહ્યા છે, બરાબર. કુલ 256 ખેલાડી કેટલા દેશના? 49 દેશના 256 ખેલાડી ભાગ લે છે. ભારત તરફથી કેટલા ખેલાડી ભાગ લે છે? ખૂબ અગત્યનો આવો પ્રશ્ન આવતો હોય છે અવારનવાર. તો ભારત તરફથી 24 ખેલાડીઓ આ સ્પર્ધામાં ભાગ લેશે વર્લ્ડ બેડમિન્ટન ચેમ્પિયનશિપની અંદર, અને એમાં 6 ખેલાડી છે સિંગલ્સવાળી સ્પર્ધાની અંદર ભાગ લેશે, અને બાકીના 18 ખેલાડી છે, બરાબર, એ ભાગ લેશે ડબલ્સની અંદર, ડબલ્સની જે સ્પર્ધા હોય એમાં, બરાબર. તો યાદ રાખવાનું છે, બરાબર. બહુ અગત્યની વસ્તુ છે, આવનારી એક્ઝામ માટે મહત્વપૂર્ણ થશે, બરાબર. ક્યાં આયોજન થયું છે, કેટલા ખેલાડી છે, કેટલા દેશો આ સ્પર્ધામાં ભાગ લે છે, બરાબર. બહુ અગત્યની વસ્તુ છે મિત્રો. ત્યાર પછી આગળ વધીએ. અમૂલ છે એને માર્કેટર ઓફ ધ યર છે, એનો એવોર્ડ મળેલો છે. તો એના વિશે જરાક વિગતવાર માહિતી મેળવીએ આપણે. તો ભારતની સૌથી વિશાળ ફૂડ પ્રોડક્ટ માર્કેટ ઓર્ગેનાઇઝેશન છે જેનું નામ છે અમૂલ, બરાબર. બહુ જ વિશાળ છે, આપણને ખબર જ છે કે અમૂલ આખા ઇન્ડિયામાં ફેમસ છે, બરાબર. ટેગલાઇન પણ તમને ખબર હશે, અમૂલ દૂધ પીતા હે ઇન્ડિયા, બરાબર. તો જરાક વિગતવાર માહિતી મેળવીએ હવે. એમના મેનેજિંગ ડાયરેક્ટર છે RS સોઢી. અમૂલ છે એમના મેનેજિંગ ડાયરેક્ટર છે RS સોઢી. તો એને ઇન્ટરનેશનલ એડવર્ટાઇઝિંગ એસોસિએશન ઓફ ઇન્ડિયા તરફથી માર્કેટર ઓફ ધ યરનો એવોર્ડ છે એનાયત કરવામાં આવેલો છે, અને આ એવોર્ડ લીધેલો છે RS સોઢીએ. મળેલો કોને છે? અમૂલને મળેલો છે મિત્રો, યાદ રાખજો. અમૂલને મળેલો છે, અને કોના દ્વારા આપવામાં આવેલો છે? ઇન્ટરનેશનલ એડવર્ટાઇઝિંગ એસોસિએશન ઓફ ઇન્ડિયા દ્વારા આપવામાં આવેલો છે. તો કોના દ્વારા આપવામાં આવેલો છે એવું પણ પૂછાઈ શકે. કયો એવોર્ડ મળેલો છે, એવોર્ડનું નામ પૂછાઈ શકે. તો એવોર્ડનું નામ છે માર્કેટર ઓફ ધ યર, બરાબર. એવોર્ડનું નામ શું છે? માર્કેટર ઓફ ધ યર. હાલમાં મેનેજિંગ ડાયરેક્ટર કોણ છે અમૂલના? RS સોઢી, બરાબર. નામ યાદ રાખવાનું છે RS સોઢી, બરાબર. અમૂલનું પૂરું નામ મિત્રો યાદ રાખવા જેવું છે, બરાબર. આવનારી એક્ઝામ માટે કદાચ પૂરું નામ પણ પૂછે તો અમૂલનું પૂરું નામ છે આનંદ મિલ્ક યુનિયન લિમિટેડ, બરાબર. A ફોર આનંદ, M ફોર મિલ્ક, U ફોર યુનિયન, L ફોર લિમિટેડ. તો આવી રીતે અમૂલનું પૂરું નામ થાય છે આનંદ મિલ્ક યુનિયન લિમિટેડ. ત્યાર પછી
અમૂલની સ્થાપના થઈ છે 1946ની અંદર જ અમૂલની સ્થાપના થઈ ચૂકેલી હતી અને સ્થાપના કરનાર કોણ હતા? ત્રિભુવનદાસ પટેલ, બરાબર. 1946ની અંદર જ તે અમૂલની સ્થાપના થયેલી અને સ્થાપના કરનારનું નામ શું છે? ત્રિભુવનદાસ પટેલ. અને ગુજરાતના આણંદ ખાતેથી એમણે સ્થાપના કરેલી હતી, બરાબર. ત્યારબાદ અમૂલ છે એમના મેનેજિંગ ડાયરેક્ટર કોણ છે હાલમાં? RS સોઢી. તો એમનું પણ નામ યાદ રાખવું અહીંયા મહત્વનું થાય છે, બરાબર. તો અમૂલ વિશે જેટલી પણ મહત્વની વિગતો હતી એ બધી આપણે અત્યારે આમાં ચર્ચા કરી લીધેલી છે, બરાબર. આની બહારનું કાંઈ પણ પૂછાશે નહીં આવનારી એક્ઝામમાં, બરાબર. ત્યાર પછી આગળ વધીએ. મિત્રો, યુપીની અંદર હાલમાં તે 64,000 કરોડની પરિયોજના છે એનું લોકાર્પણ કરવામાં આવેલું છે. તો નરેન્દ્ર મોદી દ્વારા ઉત્તર પ્રદેશના લખનઉ ખાતેથી આ છે 64,000 કરોડની જે યોજનાઓ છે એનું લોકાર્પણ કરવામાં આવેલું હતું. આ પ્રસંગે નરેન્દ્રભાઈ મોદીએ એક 5E મંત્ર આપેલો છે, બરાબર. એ 5 વિકાસ માટે 5E મંત્ર આપેલો છે. તો એ 5E મંત્રમાં કયા કયા ઈ છે એનો સમાવેશ થાય છે એ બહુ અગત્યનું છે. આવનારી એક્ઝામમાં એક પ્રશ્ન એવો પૂછાઈ શકે કે નીચેનામાંથી નરેન્દ્રભાઈ મોદીએ ઉત્તર પ્રદેશની લખનઉ ખાતે 5E મંત્રો આપેલા હતા, તો એમાંથી નીચેનામાંથી કયા ઈનો સમાવેશ તેમાં થતો નથી, બરાબર. એક પ્રશ્ન એવો હશે જ, તો ઘણીવાર આવું પૂછાતું હોય છે. તો 5 ઈના નામ યાદ રાખવા જરૂરી છે. ઇઝ ઓફ ડુઈંગ, પહેલું E ફોર છે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ, બરાબર. બીજું E ફોર એજ્યુકેશન, ત્રીજું E ફોર એમ્પ્લોયમેન્ટ, ચોથું E ફોર ઇકોનોમી અને પાંચમું છે એન્ટરટેનમેન્ટ, બરાબર. તો ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ, એજ્યુકેશન, એમ્પ્લોયમેન્ટ, ઇકોનોમી અને એન્ટરટેનમેન્ટ, આ 5 E છે અગત્યના છે વિકાસ માટે, એવું નરેન્દ્રભાઈ મોદીએ લખનઉની અંદર જે સમારોહ યોજાયેલો હતો લોકાર્પણનો એની અંદર એમણે કીધેલું હતું, બરાબર. તો આવનારી પરીક્ષા માટે ખૂબ અગત્યનું બને છે. તો હવે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે જેટલા પણ અગત્યના ક્વેશ્ચન્સ છે આજના કરંટ અફેરની અંદર, બરાબર, તો એ બધા જ કરંટ અફેર વિશે આપણે ચર્ચા કરવાના જ છીએ. તો નેક્સ્ટ લેક્ચર થોડીક જ વારમાં લગભગ 2 કે 3 કલાકની અંદર મુકાઈ જશે. તો જોતા રહેજો અમારી ચેનલને, અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી જ લેજો અને બાજુમાં આવેલો બેલ સિમ્બોલ દબાવી દેજો, જેથી આવનારા વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહેશે. અને મિત્રો, લાઇક ન કરેલું હોય તો હવે લાઇક કરી જ દેજો વિડીયોને, બરાબર. તો લાઇક કરી દેજો અને આપના મિત્રો સાથે પણ શેર કરજો, બરાબર. તો ફરી પાછા નેક્સ્ટ વિડીયોમાં મળશું આપણે. ત્યાં સુધી આવજો, બાય બાય, શુભરાત્રી, ગુડ નાઇટ.